we start Unit 3 Numerical Integration and lecture number 10, subject code 3130908, Applied Mathematics for Electrical Engineering. Let's start example. Given the data, find the isothermal work done on the gas as it is compressed from V1 is equal to 22 liter to V2 is equal to 2L 2 liter. Use W is equal to V1 to V2 P dV using trapezoidal rule. લાસ્ટ આપણે 9th લેક્ચરમાં કરેલું હતું ટ્રેપેઝોઇડલ સિમ્પસન 1/3, તો એ જ આપણે આજે કન્ટિન્યુ કરશું. એ જ બધા રૂલ આજે આપણે એનો યુઝ કરશું. ટેબલ તમને આપેલું છે 2, 7, 12, 17 એન્ડ 20. આ બધી વેલ્યુ તમને આપેલી છે. એના ઉપરથી પીની વેલ્યુ આપેલી છે, એટીએમમાં આપેલું છે 12.20, 3.49. આ તમને વેલ્યુ ઓલરેડી આપી દીધી છે. તો હવે એના ઉપરથી આપણે શું ફાઇન્ડ કરવાનું છે, તો કે ટ્રેપેઝોઇડલ રૂલ એટલે કે તમારી પાસે y0, y1, y2, y3, y4 એ તમારી પાસે વેલ્યુ હોવી જોઈએ. તો v1 થી v2 w ઇઝ ઇક્વલ ટુ તમને આપેલું છે v1 થી v2 આગળ માઇનસ છે p dv. v1 એટલે કે 22 એન્ડ v2 ઇઝ ઇક્વલ ટુ 2. હવે આ માઇનસ છે, તમારી પાસે ફોર્મ્યુલા છે કે માઇનસ હોય a ટુ b, તો તમે એને લિમિટને અપર લિમિટ અને લોઅર લિમિટને ઇન્ટરચેન્જ કરી શકો છો, તો આગળ માઇનસના થઈ જશે પ્લસ. તો એ રીતે આપણે 22 થી 2 ને આપણે આ રીતે લખી શકશું 2 થી 22 p dv. નેક્સ્ટ આપણે જોશું તો એના માટે એચની જરૂર પડશે. એચ ઇઝ ઇક્વલ ટુ b માઇનસ a અપોન n ઇઝ ધ ફોર્મ્યુલા. 22 માઇનસ 2 અપોન 4 ઇઝ ઇક્વલ ટુ 5. તો એચની વેલ્યુ થશે 5. અને ટેબલ ઉપર તમને જોશો તો y0, y1, y2, y3 એન્ડ y4 એ બધી વેલ્યુ તમને ઓલરેડી ક્વેશ્ચનમાં જ આપેલી છે. તો એના ઉપરથી આપણે y0, y1, y2, y3 અને y4 લખેલું છે. ટ્રેપેઝોઇડલ રૂલ છે y0 પ્લસ y4 અને પછી લાસ્ટમાં બધા 2 સાથે મલ્ટીપ્લાય થઈ જશે y0, y4 અને બાકીના જે વધશે એને 2 સાથે આપણે મલ્ટીપ્લાય કરી દઈશું અને આગળ h/2. તો 5/2 ઇન્ટુ y0 પ્લસ y4 એ રીતે બંને કમ્બાઈન પહેલાં કરી દેશો તો પણ ચાલશે. એ પણ કરેલું છે અહીંયા 12.20 પ્લસ 1.11 એટલે કે 13.31 અને બાકીના બધાનું એડિશન કરશો એટલે 6.979. તો આ રીતે તમારે સિમ્પ્લિફાય કરીને આન્સર આવશે 68.17. ઓકે, આ ટ્રેપેઝોઇડલ રૂલનો એક્ઝામ્પલ હતો. હજુ આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈ લઈએ. ઇવેલ્યુએટ 1 to 5 log x base 10 dx ટેકિંગ 8 સબ ઇન્ટરવલ્સ બાય ટ્રેપેઝોઇડલ રૂલ. તો આના માટે તમને એચની વેલ્યુ આપેલી છે b માઇનસ a અપોન n. એ ફોર્મ્યુલા છે. b એટલે કે અપર લિમિટ અને a એટલે કે લોઅર લિમિટ અને n સબ ઇન્ટરવલ કેટલા કીધા છે, તો કે 8 કીધા છે. તો 5 માઇનસ 1 અપોન 8 ઇઝ ઇક્વલ ટુ 1/2 એટલે કે 0.5નો તમારે ડિફરન્ટ રાખવાનો રહેશે. 1થી તમારે 5 સુધી જવાનું છે, પણ એમાં કયા સ્ટેપમાં જવાનું છે, તો કે 0.5 એડ કરતું જવાનું. 1 પ્લસ 0.5 એટલે 1.5 પ્લસ 0.5 એટલે 2 પ્લસ 0.5 એટલે 2.5. તો એ રીતે તમારે 5 સુધી જવાનું છે. હવે તમારા માટે ફંક્શન છે log x બેઝ 10 એટલે કે તમારે કેલ્સીમાં લોગ લેવાનું છે, ln લેવાનું નથી. જો એ આપ્યું હોય તો તમારે ln લેવાનું અને બેઝ 10 કીધું છે એટલે કે લોગ લેવાનું છે. તો log 1 એટલે 0 થશે. log 1.5 એટલે કેલ્સીમાં તમે જોશો તો 0.1761 આવશે. એ રીતે log 2 એટલે શું થશે 0.3010. એ રીતે બધા માટે log 4.5, log 5, log 3, log 3.5 બધાની વેલ્યુ ફાઇન્ડ કરશો એટલે તમને ટેબલ મળી જશે. અને એના ઉપરથી આપણે વેલ્યુ લખશું y0, y1, y2, y3, y4, y5, y6, y7 અને y8. ટ્રેપેઝોઇડલ રૂલમાં શું છે, તો કે y0 અને y જે લાસ્ટમાં આવ્યું હોય y8 એ બંનેનો એડિશન પ્લસ બાકીના જેટલા બધા છે એ બધાને એડિશન કરવાનો છે અને 2 સાથેનું મલ્ટિપ્લિકેશન કરવાનું છે. એવી એક ફોર્મ્યુલા છે. જોશો તો લખેલી જ છે કે બાય ટ્રેપેઝોઇડલ રૂલ y0 પ્લસ y8 અને બાકીના બધા આવી જશે 2 સાથે મલ્ટીપ્લાય થઈ જશે. તો આન્સર આવશે 1.75 અથવા તો ડિફરન્સ 1.73 પણ આવી શકે. એપ્રોક્સિમેટ 1.75ની આસપાસ વેલ્યુ આપણી આવી જશે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોશું તો કેલ્ક્યુલેટ ધ વેલ્યુ ઓફ ધ ઇન્ટરવલ
4 to 5.5 આ એક્ઝામ્પલ ઘણા બધા આપણે લીધા છે એટલે થોડા સ્પીડમાં જોશું. એક્ઝામ્પલ 4 to 5.2 તમને ગેપ આપેલો છે 0.2નો. ટેકિંગ એચ, હવે આમાં શું કીધું છે, ટેકિંગ એચ ઇઝ ઇક્વલ ટુ 0.2. 0.2 તમારે તમારી જાતે લેવાનું છે કે 4 થી 5.2 સુધી જવા માટે 0.1નો ગેપ રાખો તો બહુ જાજી વેલ્યુ આવશે, 0.5નો ગેપ રાખશો તો સાવ ઓછી વેલ્યુ આવશે. તો એટલા માટે 0.2 રાખેલો છે કે જેથી કરીને વેલ્યુ તમારી એપ્રોક્સિમેટ 6 or 8 આવી જશે. તો એનની વેલ્યુ 6 or 8 આવી જવી જોઈએ. એચ ઇઝ ઇક્વલ ટુ 0.2, એન ઇઝ ઇક્વલ ટુ શું ફોર્મ્યુલા સાથે, તો કે એચ ઇઝ ઇક્વલ ટુ જો બી માઇનસ એ અપોન એન હોય તો એન ઇઝ ઇક્વલ ટુ શું થશે, બી માઇનસ એ અપોન એચ. તો એ રીતે એનની વેલ્યુ થશે 6. તો 6 ઇક્વલ પાર્ટ્સ, વાય ઇઝ ઇક્વલ ટુ લોગ વાય. લોગ વાય નથી, ત્યાં શું છે, એલએન વાય છે. શું છે, એલએન વાય. એટલે કે તમારે કેલ્સીમાં એલએન વાળું જે સિમ્બોલ છે એનો યુઝ કરવાનો રહેશે. ટેબલ તમારું થશે 4, 4.2 બધામાં આપણે 2 એડ કરવાના છે. 4 પ્લસ 0.2 એટલે 4.2 પ્લસ 0.2 4.4 4.6 એ રીતે તમારે 5.2 સુધી જવાનું છે. અને બધા જ એ બધી કોરસ્પોન્ડિંગ વેલ્યુ સાથે આપણે લોગ એક્સ એટલે કે એલએન એક્સ મેળવશું. તો એલએન 4 એટલે 1.38. જો આ પોઈન્ટ પછીની તમારે 4 ડિજિટ લખો તો પણ ચાલશે, 5 ડિજિટ લખો તો પણ ચાલશે. અહીંયા મેં 5 ડિજિટ લખેલી છે, 4 ડિજિટ લખો તો બી કોઈ પ્રોબ્લેમ નથી. ઓકે, હવે આપણે ટેબલ મળી જાય પછી ટ્રેપેઝોઇડલ રૂલ શું છે, તો કે y0 પ્લસ y6 ફર્સ્ટ અને લાસ્ટ વેલ્યુનો એડિશન કરવાનો છે અને બાકીની જેટલી વેલ્યુ વધે એ બધાને 2 સાથે મલ્ટિપ્લિકેશન કરવાનો છે. તો આપણો આન્સર આવશે 1.827. તો આ આપણો આન્સર આવી ગયો 4 થી 5.2 ln x નો. તો આ રીતે આપણે ટ્રેપેઝોઇડલ રૂલ, સિમ્પસન 1/3, સિમ્પસન 3/8 એ આપણે લાસ્ટ 9th અને 10th લેક્ચરમાં આપણે આ જોયું. હજી આપણે એક બીજો ટોપિક કરવાનો છે નેક્સ્ટ. એના પછી છે ગોસિયન ઇન્ટિગ્રેશન. ગોસિયન ઇન્ટિગ્રેશનનું સેકન્ડ નેમ છે ગોસિયન ક્વાડ્રેચર પણ એને કહી શકશું. તો આના માટે તમારે ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે કોઈ વેલ્યુ તમને એક્સના ફોર્મમાં આપેલી હોય એટલે કે લિમિટ તમારી કમ્પલસરી આના માટે -1 થી 1 અથવા તો -2 થી 2 એટલે કે -a to a એ રીતની જ લિમિટ હોવી જોઈએ. જો કદાચ એવી રીતના ન આપેલી હોય તો તમારે એને કન્વર્ટ કરવી પડશે. કઈ રીતે કન્વર્ટ કરશું, તો કે એના માટેની ફોર્મ્યુલા છે કે 1/2 b પ્લસ a પ્લસ b માઇનસ a ઇન્ટુ યુ. એ તમારી ફોર્મ્યુલા છે કે એક વેરિયેબલને બીજા વેરિયેબલમાં કન્વર્ટ કરવા માટેની. અને એના માટે કમ્પલસરી લિમિટ -1 થી 1 આવી જ જશે. તો આપણે એનો એક્ઝામ્પલ જોશું, પણ એના માટે ગોસિયન ઇન્ટિગ્રેશનની અંદર 3 ફોર્મ્યુલા આવશે, 1 પોઈન્ટ, 2 પોઈન્ટ એન્ડ 3 પોઈન્ટ. તો 1 પોઈન્ટ માટેની ફોર્મ્યુલા છે -1 થી 1 f of x dx ઇઝ ઇક્વલ ટુ 2 ઇન્ટુ f of 0. ફોર્મ્યુલા તમારે ખાસ યાદ રાખવાની રહેશે. ખાસ કરીને આ બે ફોર્મ્યુલા મેક્સિમમ પૂછાય છે. સૌથી પહેલાં તો ગોસિયન ઇન્ટિગ્રેશન જે છે અથવા તો ગોસિયન ક્વાડ્રેચર છે એ ફોર્મ્યુલા આ જે છે આના ઉપરથીના એક્ઝામ્પલ હશે એ રેરલી પૂછાય છે, બહુ નથી પૂછાતા. આની આગળના સિમ્પસન 1/3 જે છે ટ્રેપેઝોઇડલ છે એ દર વખતે પૂછાય છે પેપરમાં, પણ આ કોઈક વાર હોય છે. પણ તો બી આપણે એનો જોઈ લઈએ આજે શું કહેવા માગે છે. ગોસિયન ઇન્ટિગ્રેશન 2 પોઈન્ટ માટેની ફોર્મ્યુલા છે -1 થી 1 f of x dx ઇઝ ઇક્વલ ટુ f of -1/√3 પ્લસ f of 1/√3. એ જ રીતે ઓકે 3 પોઈન્ટ માટેની ફોર્મ્યુલા થશે -1 to 1 f of x dx ઇઝ ઇક્વલ ટુ 5/9 f of -√3/5 પ્લસ 8/9 f of 0 પ્લસ 5/9 f of √3/5. તો આ તમારે ફોર્મ્યુલા યાદ રાખવાની રહેશે. એના ઉપરથી આપણે એક્ઝામ્પલ જોશું. ઇવેલ્યુએટ 0 to 1 dt upon 1 plus t by the Gaussian formula with 2 points and 3 points. આમાં બંનેનો યુઝ કરવાનો કીધો છે. 1 પોઈન્ટ જો તમે જોશો તો આમાં લિમિટ આપેલી છે 0 થી 1. તો આ 0 થી 1ની જગ્યાએ આપણે એને લિમિટ કેવી લઈ આવવાની છે, તો કે નીચે માઇનસ હોય અને ઉપર પ્લસ હોય એટલે કે -1 થી 1 લિમિટ આપણે જોશે. વી હેવ ટુ ચેન્જ ધ લિમિટ યુઝિંગ a ઇઝ ઇક્વલ ટુ 0 એન્ડ b ઇઝ ઇક્વલ ટુ 1. કઈ રીતે, તો કે આ લોઅર લિમિટ છે 0 એન્ડ અપર લિમિટ છે 1.
એના માટેની જે ફોર્મ્યુલા છે x ઇઝ ઇક્વલ ટુ 1/2 b પ્લસ a પ્લસ b માઇનસ a ઇન્ટુ યુ. એના આપણે a અને b ની વેલ્યુ પુટ કરશું તો તમારો આન્સર આવશે x ઇઝ ઇક્વલ ટુ, પણ આમાં વેરિયેબલ t છે તો આપણે એને યુમાં કન્વર્ટ કર્યું છે. જો x હોય તો તમે એને ટીમાં કન્વર્ટ કરી શકો. ઇન શોર્ટ આપણે ન્યૂ વેરિયેબલ લેવાનો છે. t હોય તો u અને x હોય તો u અથવા તો x હોય તો t પણ લઈ શકો. તો x t ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ યુ બાય 2. તો એના ઉપરથી તમારે લિમિટ ચેન્જ કરવાની રહેશે. સૌથી પહેલાં તો ટીની જગ્યાએ તમારે શું મૂકવાનું છે, યુ વાળું ફંક્શન મૂકવાનું છે. તો ટીને તમારે ઓબ્જેક્ટ બનાવવો પડશે, એટલે 1 પ્લસ યુ બાય 2. 2t ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ યુ એન્ડ યુ ઇઝ ઇક્વલ ટુ 2t માઇનસ 1. આ શું કામ આપણે ફાઇન્ડ કર્યું છે, કેમ કે આપણે ટીની જગ્યાએ એકવાર 0 મૂકશું એટલે યુની વેલ્યુ મળશે -1 એન્ડ ટીની જગ્યાએ 1 મૂકશું. શું મૂકવાનું રહેશે, ટીની જગ્યાએ 1. તો એ અહીંયા મૂકશું તો 2 ઇન્ટુ 1 -1 એટલે કે 1. તો યુની અપર લિમિટ મળશે 1. તો આપણી લિમિટ મળી જશે -1 થી 1, આપણે જે જોઈતી હતી એ. અને ફરી આપણે જે ટી વાળું જે ફંક્શન છે એને આપણે યુમાં કન્વર્ટ કરી નાખશું. તો ડીટીની જગ્યાએ પણ કંઈક વેલ્યુ ચેન્જ કરવી પડશે. તો ડીટીની જગ્યાએ આવી જશે, અહીંયાનું વિકલન કરશો તો 1નું 0 થઈ જશે, યુનું ડીયુ અને અપોન 2 છે તો 2 રહેશે, એટલે ડીટી ઇઝ ઇક્વલ ટુ ડીયુ બાય 2. ઓકે, નેક્સ્ટ આપણે જોશું તો લિમિટ તમારી જે આગળ કીધી હતી એ પ્રમાણે લિમિટ ચેન્જ થઈ ગઈ છે. a ટુ b f ઓફ એક્સ dx ઇઝ ઇક્વલ ટુ ફોર્મ્યુલા છે b માઇનસ a અપોન 2 -1 થી 1 એફ ઓફ યુ ડીયુ. અથવા તો તમે આ ફોર્મ્યુલાને અહીંયા ના લખવું હોય અને ડાયરેક્ટ તમારે ફંક્શન ચેન્જ કરવું હોય તો એમ પણ કરી શકો, કેમ કે b માઇનસ a અપોન 2 જોશો એટલે તમારું શું થશે, જે ડીયુ વાળી જે વેલ્યુ છે એ જ આવશે. તો આપણે આ ફોર્મ્યુલા યાદ ન રાખવું અને ડાયરેક્ટ આપણે જે ફંક્શન છે 0 થી 1 dt અપોન 1 પ્લસ ટી, એ બધાને આપણે લિમિટ ચેન્જ કરીએ, ટી વાળું ચેન્જ કરીએ, ડીટી જગ્યાએ ચેન્જ કરીએ એટલે આપણું ફંક્શન આ રીતે આવી જશે. ડીયુને અલગ પાડીએ 1/2 આગળ આવી જશે. જો આનો યુઝ કર્યો હોય તો ડાયરેક્ટ આગળ 1/2 લઈ શકત. ઓકે, બેમાંથી કોઈ પણ યુઝ કરી શકો તમે. હવે અહીંયા 1/2 ફરી સિમ્પ્લિફાઈ કરશો એટલે -1 થી 1 2 અપોન 3 પ્લસ યુ. હજુ તો આપણું ફંક્શન મળ્યું છે. આ શું છે આપણું, એફ ઓફ યુ મળ્યું 1 અપોન 3 પ્લસ યુ. હવે એની મદદથી આપણે જે ઓલી ફોર્મ્યુલા છે, કઈ ફોર્મ્યુલા, તો કે 1 પોઈન્ટ અને 3 પોઈન્ટ, આ ફોર્મ્યુલાનો તમારે યુઝ કરવાનો રહેશે, આ બંને ફોર્મ્યુલાનો. ઓકે, આગળ જોઈએ. હવે એમાં 2 પોઈન્ટ માટેની ફોર્મ્યુલા અહીંયા લખેલી જ છે. હવે એનો આન્સર શું છે, આ શું છે, એફ ઓફ 1/√3. એ ક્યાં પુટ કરવાનું છે, તો કે તમારું જે ફંક્શન હતું એફ ઓફ યુ ઇઝ ઇક્વલ ટુ 1/3 પ્લસ યુ, તો એમાં યુની જગ્યાએ 1/√3 મૂકવાનું રહેશે. એક વખત યુની જગ્યાએ -1/√3 મૂકશો, જ્યારે 1/√3 મૂકશો ત્યારે આન્સર આવશે 0. આનો આન્સર થોડોક બંનેનો ઓપોઝિટ લખાઈ ગયો છે. આનો આન્સર આ છે 0.2795, અને જ્યારે તમે યુની જગ્યાએ -√3 મૂકશો એટલે કે -1/√3 મૂકશો તો આન્સર આવશે 0.4128. તો બંનેનો એડિશન કરશો એટલે 0.6923 આપણો આન્સર આવી જશે. 0 થી 1 1/1 પ્લસ ટી ડીટી ઇઝ ઇક્વલ ટુ 0.6923. ઓકે, હવે 3 પોઈન્ટ માટે જોશું. 2 પોઈન્ટની આપણી ફોર્મ્યુલા કમ્પ્લીટ થઈ ગઈ. 3 પોઈન્ટ માટે થશે -1 થી 1 1/3 પ્લસ યુ ડીયુ. ફોર્મ્યુલા છે આપણી 5/9 એફ ઓફ -√3/5. સેમ એઝ અહીંયા માઇનસ નીકળી જશે અને પ્લસ આવશે અહીંયા 8/9 એફ ઓફ 0. ફરી આપણી જે ફંક્શન કયું હતું 1/3 પ્લસ યુ, એ આપણું ફંક્શન હતું. એ ફંક્શનમાં તમારે એકવાર -√3/5 મૂકવાનું છે, એકવાર √3/5 મૂકવાનું છે અને એકવાર 0 મૂકવાનું છે. તો એ બધી વેલ્યુ તમારે આ રીતે પુટ કરવાની છે. પણ આનો જે આન્સર છે એ મેં અહીંયા લખેલ છે અને આનો આન્સર છે એ ભૂલથી અહીંયા લખાઈ ગયો છે. ઓકે, તો હવે આનું આપણે સિમ્પ્લિફાઈ કરશું તો આન્સર આ રીતનો આવશે અને એનો એડિશન કરશો એટલે 0.6933. તો 0.2 માટે પણ આન્સર આવ્યો તો શું આવ્યો તો 0.2 માટેનો આન્સર 0.6923 અને 3 પોઈન્ટ માટે આન્સર આવ્યો તો 0.69. એનો આન્સર એપ્રોક્સિમેટ સરખા જેવો જ આવશે. ઓકે, તો આ રીતે ગૌસિયન ઇન્ટિગ્રેશનની આપણે ફોર્મ્યુલા યુઝ કરી શકશું. હવે એના જેવો એક્ઝામ્પલ લીધો છે, એમાં
ગોસિયન ઇન્ટિગ્રેશનનો છે, ગોસિયન ક્વાડ્રેચર ફોર ફોર્મ્યુલા 4 n ઇઝ ઇક્વલ ટુ 3, એટલે કે તમારે આના માટે 3 વાળી જ જે ફોર્મ્યુલા છે યુઝ કરવાની રહેશે, √3/5 વાળી. તો ફરી તમે ચેક કરશો આગળના એક્ઝામ્પલની જેમ જ સેમ છે. લિમિટ ચેન્જ કરવા માટે તમારે આ ફોર્મ્યુલા યુઝ કરવી પડશે. એ જગ્યાએ 2, b ઇઝ ઇક્વલ ટુ 4, એટલે x ઇઝ ઇક્વલ ટુ 3 + u. આ વેરિયેબલ ચેન્જ થઈ જશે, વેરિયેબલ ચેન્જ થઈ જશે, સાથે સાથે લિમિટ પણ ચેન્જ થશે, અને dxની જગ્યાએ શું થશે, આ બંને બાજુ વિકલન કરશો તો 3 નું 0 એન્ડ du નું du. તો આ ત્રણ ચેન્જીસ ફરી આપણે કેમાં મૂકશું, તો કે જ્યાં તમારું જે ફંક્શન હતું -2 થી 4 x² + 2x એમાં પુટ કરશું, એટલે આપણી ફોર્મ્યુલા આ રીતે થઈ જશે, u² + 8u + 15. આ તમારું ફંક્શન બની જશે. હવે આની અંદર તમારે -√3/5 એટલે કે યુની જગ્યાએ -√3/5² + 8 × -√3/5 + 15 એ રીતે તમે સિમ્પ્લિફાય કરશો. અહીંયા જો બતાવેલું જ છે મેં, એટલે તમારો આન્સર આવશે 9.4032. તો આ બધાનું તમારે સિમ્પ્લિફાય કરવાનું રહેશે. ઓનલી 3 પોઈન્ટ માટે જ છે, એટલા માટે 2 પોઈન્ટની આપણે ફોર્મ્યુલા લખેલી નથી. બધાનું સિમ્પ્લિફાય કર્યું, આન્સર આવી ગયો તો 30.665. તો આ રીતે તમારે 668. તો આ રીતે ગોસિયન ફોર્મ્યુલાનો આપણે યુઝ કરશું. થેન્ક યુ. Subscribe now and press the bell icon. Never miss an update.